ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ દૂધીનો હલવો. જ્યાં ફ્રેન્ડ્સ ઇન્સ્ટન્ટ દૂધીનો હલવો, જેમાં એક પણ ટીપું દૂધનો ઉપયોગ કર્યા વગર આપણે જે બજારમાં લગ્ન પ્રસંગમાં મળે એવો જ હલવો આજે ઘરે બનાવીશું. તો રેસીપીને જોઈ લઈએ. તો દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં 2 મીડિયમ સાઇઝની દૂધી લીધી છે, જેની મેં છાલ ઉતારી લીધેલી છે. અને હવે આપણે એને ખમણીની મદદથી ખમણી લેશું. ખમણી માટે મેં અહીંયા મોટી સાઇઝના જે કાણા આવે છે એનો ઉપયોગ કરેલો છે. આ રીતના એકદમ મોટા મોટા એનું છીણ થાય એ રીતનું આપણે એનું છોલ કરવાનો છે. કારણ કે નાની સાઇઝમાં આપણે દૂધીને જો ખમણશું તો દૂધીને આપણે બાફવાની હોય છે, તો તે બાફતી વખતે એકદમ ભૂક્કો થઈ જશે. માટે દૂધીનો હલવો આ રીતે બનાવતા હોય ત્યારે હંમેશા જે મોટી ખમણીના જે કાણા આવે એનાથી જ આપણે એનું ખમણ કરવાનું છે. તો આ રીતે હું દૂધી નાના નાના કટકા કરી અને બધી દૂધીને ખમણી લેશું. તો હવે આપણી દૂધી અહીંયા બધી જ ખમણાઈ ગઈ છે. આ રીતનું આપણે મોટું મોટું ખમણ કરી લેવાનું છે. અને હવે આપણે તેને કુકરમાં બાફવા માટે મૂકી દઈએ. તો એ બધા જ ખમણને મેં અહીંયા કુકરમાં લઈ લીધો છે અને બીજું કંઈ પણ એડ નથી કર્યું, કારણ કે દૂધીમાં ઓલરેડી પાણી ઘણું જ છૂટતું હોય છે. તો અહીંયા આપણે એમાં ખાંડ ઉમેરી અને એને ગેસ પર રાખી દેવાનું છે. તો એના માટે હું અહીંયા 1 કપ જેટલી ખાંડ ઉમેરું છું. જો તમારા ઘરમાં ગળ્યું વધારે ખવાતું હોય તો તમે વધારે ખાંડ ઉમેરી શકો છો. તો અહીંયા ખાંડ અને ખમણ જે દૂધીનું છે એ બે જ લઈ અને આપણે એને ડાયરેક્ટ જ ગેસ પર રાખી દેવાનું છે અને ઢાંકણ બંધ કરી અને દૂધીને આપણે ચડવા દઈએ. તો અહીંયા 2 થી 3 સીટીમાં એ થઈ જશે. દૂધીનું જે છીણ છે એ 2 થી 3 સીટીમાં બફાઈ જશે. તો આપણે તેને ગેસ પર મૂકી દઈએ અને ત્યાં સુધીમાં બીજી સામગ્રીને જોઈ લઈએ. તો અહીંયા મેં આ માવો લીધેલો છે. આ ઘરનો જ માવો બનાવેલો. જો તમારે એની રેસીપી જોવી હોય તો હું મારા આગળના વિડીયોમાં એની રેસીપી શેર કરવાની છું. અહીંયા એ 1.5 કપ જેટલો માવો છે. તો એની રેસીપી હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. સાથે જ મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધેલું છે. ખૂબ ઓછા ઘીમાં આ હલવો તૈયાર થઈ જાય છે. ત્યારબાદ ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેમાં કાજુ, બદામ અને કિશમિશ છે. અને 1/2 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર લીધેલો છે. તમે ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો ડ્રાયફ્રૂટ્સ તમે તમારી અનુકૂળતા પ્રમાણે વધારે કે ઓછા અથવા તો બીજા કોઈ પણ લઈ શકો છો. તો ટોટલ આટલી સામગ્રીની આપણે હલવામાં જરૂર પડશે. તો હવે અહીંયા આપણું જે દૂધીનું ખમણ છે એ બફાઈ ગયું છે. તો ખોલી લઈએ. તો આ રીતનું કદાચ ઉપર તમને ખાંડ દેખાય અને અંદર પાણી હોય તો ગભરાવાની જરૂર નથી. સીટી આપણે વધારે કરવાની નથી, કારણ કે જો વધારે સીટી કરશું તો એ ખમણનો એકદમ ભૂકો થઈ જશે. માટે એ મીડિયમ બફાઈ જાય એટલે આપણે બંધ કરી દેવાનું છે અને આ જે ખાંડનું અને દૂધીનું પાણી હોય એને ઢાંકણ ખુલ્લું રાખી અને ગેસ ચાલુ કરી અને બાળી દેવાનું, જેથી એ બળી જાય અને આપણી દૂધી પણ વધારે ચડી ન જાય. તો આ રીતે ગેસ ચાલુ કરી અને જ્યાં સુધી પાણી ન બળે ત્યાં સુધી આ રીતે વચમાં ચલાવતા જઈ અને બધું જ જે ખાંડનું પાણી છે એને આપણે ગેસથી બાળી દેવાનું છે. તો અહીંયા હું ગ્રીન કલર એડ કરીશ. જો તમારે સ્કીપ કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. ગ્રીન કલર એડ કરવાથી એનો કલર એકદમ સારો લાગે છે, નહીંતર એ દૂધીનો હલવો દેખાવમાં થોડો ફીકો લાગે છે. પરંતુ તમે સ્કીપ કરવો હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. એ ટોટલી ઓપ્શનલ છે. તો આ રીતે જ્યારે પાણી બળતું હોય ત્યારે જ એ કલરને ઉમેરી દેવો, જેથી એ બધામાં એક સરખો સરસ મળી જાય.
તો આ રીતે આપણે ધીમા ગેસ રાખી અને બધું જ જે ખાંડનું પાણી છે એને બાળી લેવાનું છે. તો ધીરે ધીરે એ આવું થતું જશે. તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં ઘણું ઓછું પાણી થઈ ગયું છે. તો આ રીતે આપણે ગેસ ચાલુ રાખી અને ધીમા ગેસ પર તેને ધીરે ધીરે બાળી લેવાનું છે. એ બધું જ ધીરે ધીરે બળી જશે. તમે જોઈ શકો છો કે હવે બધું જ પાણી જે છે એ બળી ગયું છે. તો એને વચમાં ખાસ ચલાવતા જવું અથવા તો નોનસ્ટિક લેવું, જેથી કરીને એ નીચે ચોંટી ન જાય. તો હવે આ સ્ટેજ પર આપણે જ્યારે બધું જ પાણી બળવા આવ્યું છે ત્યારે એમાં જે 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું, જેથી પાણી જે છે એ બળી જાય તો એ નીચે ચોંટવા કરશે. માટે અહીંયા આપણે 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરી દેવાનું છે. જ્યારે બધું જ પાણી બળી જાય ત્યારે ઘી ઉમેરી અને એને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં સૌથી પહેલાં કિશમિશ નાખશું, કારણ કે કિશમિશ જે છે એ એની અંદર થોડી વાર સતળાશે તો સરસ ફૂલાઈ જશે. માટે સૌથી પહેલાં એમાં કિશમિશ એડ કરી દેવી. બાકીના જે ડ્રાયફ્રૂટ્સ છે ત્યાર પછી ઉમેરવા. તો કિશમિશ નાખી અને એને એક વખત ચલાવી લઈશું. એ થોડી ફૂલાઈ જાય ત્યારબાદ આપણે બાકીના બધા જ ડ્રાયફ્રૂટ્સના કટકા કરી અને નાખી દઈશું. અને એને પણ સારી રીતે આપણે આમ ચલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં આપણો જે ઘરનો બનાવેલો માવો છે એ ઉમેરી દઈશું. આ ઘરનો માવો તમે બનાવી અને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો તમારું કામ ખૂબ ઇઝી બની જાય છે. તો આ રીતે માવાને એડ કરી અને એને પણ આપણે સારી રીતે એક વખત ચલાવી લઈશું અને દૂધીના હલવામાં એને મિક્સ કરી દઈશું. ગેસ આ સ્ટેજ પર ધીમો જ રાખવાનો છે. તો આ રીતે જે માવાના ગંઠા હોય અમુક, એને આપણે ચલાવી અને ભાંગી લેવાના છે, જેથી એ હલવામાં સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં આપણો હલવો ખૂબ સરસ તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે છેલ્લે તેમાં એલચીનો પાવડર ઉમેરી દઈશું. તો 1/2 ટીસ્પૂન એલચીનો પાવડર હું અહીંયા ઉમેરી દઉં છું. જો તમારા ઘરમાં કોઈને પસંદ ન હોય તો સ્કીપ કરી શકો છો. તો એને પણ આપણે એક વખત ચલાવી લઈશું અને આપણો હલવો હવે અહીંયા તૈયાર થઈ ગયો છે. તો ગેસને બંધ કરી દઈશું. તો આ રેસીપી ખૂબ ઓછા સમયમાં બની જાય છે અને ગેસ પણ એટલો બધો બળતો નથી. ખૂબ ઓછા સમયમાં બની જાય છે. જનરલી દૂધીનો હલવો આપણે ખમણી અને દૂધ નાખી અને ગેસ પર બનાવતા હોઈએ છીએ, ત્યારે ગેસ આપણો ઘણો બળતો હોય છે અને ટાઈમ પણ આપણો ઘણો કન્ઝ્યુમ થતો હોય છે. તો અહીંયા આ મેથડથી તમે દૂધીનો હલવો બનાવશો તો ખૂબ જ ઓછા સમયમાં ઝડપથી અને ડિલિશિયસ હલવો તમારો તૈયાર થઈ જશે. તો તમે પણ જ્યારે કોઈ ગેસ્ટ આવવાના હોય તો આ રીતે ખૂબ ઓછા સમયમાં બનાવી શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને તમારી આ રેસીપી કેવી બને છે એ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે.